ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને એબીપી અસ્મિતાને સબસ્ક્રાઇબ કરો। તો અમદાવાદ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, પણ કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડ્યો, જેમાં બોપલ ગુમા વિસ્તારનો સમાવેશ થાય છે। એસજી હાઈવે પર ભારે પવન સાથે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે। સાયન્સ સિટી વિસ્તારમાં પણ વરસાદ પડી રહ્યો છે। અમદાવાદમાં પણ સવારથી વાદળછાયું વાતાવરણ, ઠંડા પવન તો સવારથી જ વહેવાના શરૂ થઈ ગયા હતા। ત્યારે અત્યારે બપોરના સમયે બોપલ ગુમા વિસ્તારમાં વરસાદ છે। જેવી રીતે અમારા સંવાદદાતા તેજસ મહેતાએ જાણકારી આપી કે એક તરફ અમદાવાદમાં કોરોનાનો માહોલ, કોરોનાની દહેશત, તે વચ્ચે આજથી અનલોક 1ની શરૂઆત, મોલ, રેસ્ટોરન્ટ, હોટેલ શરૂ થઈ ગઈ છે અને ઉપરથી વરસાદ પણ ધોધમાર વરસી રહ્યો છે। કેટલાક વિસ્તારોમાં હજી વાદળછાયું વાતાવરણ છે, પણ અમદાવાદના બોપલ ગુમા, એસજી હાઈવે, સાયન્સ સિટી, શીલજ વિસ્તારમાં વરસાદ છે। એસજી હાઈવે અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે પવન છે અને વાદળછાયું વાતાવરણ છે। ગમે ત્યારે વરસાદ વરસી જાય તેવી સ્થિતિ અત્યારે અમદાવાદના અન્ય વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે। સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી રાજ્યના 54 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે। સવારના 6 વાગ્યાથી લઈને બપોરે 2 વાગ્યા સુધી ભાવનગરમાં 3.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે। વલભીપુરમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે। અમરેલીના પણ અલગ અલગ વિસ્તારોમાં ખૂબ વરસાદ